Hello students, welcome into the another session of CS02 programming in C. Lastly we are discussing about the unit number 4 and we have completed with all the theoretical as well as practical topics related to the array, in which we have discussed about the types of array, that is one dimensional array with theory and practical. It's already available in my previous lectures. Then we go for two-dimensional array, then we go for multi-dimensional array, then we go for array and matrices, then we go for string and array. Now, after the completion of all these sections, it's time to go for the second part, that is structure, where first we need to discuss the definition of structure. Then we have to learn that how to initialize the structure in C, how structure use memory allocation, then various topics of C, that is array, pointer and UDF, how it works with the structure we need to discuss. Then we have to go for nested structure, and lastly we introduction to union with the difference between structure and union. So all these topics we need to discuss about unit number 4, part number 2. So let's start with what is structure. Now structure is something more advanced than array. Before discussing about the definition of structure, I would like to repeat the definition of array. What is array actually? Array means it is a group of elements which contains same name and same type. Again, I am repeating the definition of array. Array means it is a group of elements which contains the same name and same type. For example, suppose here I am initializing one dimensional array with size 5, then in this array, starting with the 0th location, I can store multiple values, but the data type of all these values should remain same. For example, a of 0 is equals to 2, a of 1 is equals to 4, a of 2 is equals to, say for example, 5, a of 3 is equals to 9, and fifth value is a of 4 is equals to 1. So these 5 different values I have stored inside the one dimensional array. As you can see that these are the multiple values, there are separate 5 values, but all that 5 values are of integer type. Here I have not used any character, even here I have not use any type of fractional value in this array, because it is against the rules and regulation of array. So this will justify the definition of array, that is array is a group of elements which contains same name and same type. This is array. Now after writing the definition of array which we have recently completed, let me write the definition of structure. That means what is structure, how it is differentiated from array. Structure means what? Structure means it is a group of element which contains same name and different type. So this last word differentiate structure from array. તમે એરેના ડેફિનેશનની અંદર જોયું હશે કે સેમ ટાઈપ જ રહે છે મલ્ટીપલ વેલ્યુઝ માટે અને સેમ નેમ રહે છે, જ્યારે સ્ટ્રક્ચરમાં પણ ગ્રુપ ઓફ એલિમેન્ટ્સ છે
सेम नेम छे पर टाइप ज्योमेट्री छे ए डिफरेंटली डिक्लेर करी शको छो। एटले के एनो मतलब शू, सौथी पहला तो स्ट्रक्चर डिक्लेर करवा माटे एनो एक कीवर्ड आपने याद रहेवो जोईए, जे कीवर्ड छे स्ट्रक। स्ट्रक इज अ कीवर्ड टू डिक्लेर द स्ट्रक्चर। देन हियर एनी वेलिड स्ट्रक्चर नेम वी केन गीव। देन ओपनिंग ब्रेकेट, क्लोजिंग ब्रेकेट विथ सेमी कॉलन। हियर आई एम डिक्लेरिंग द फर्स्ट टाइप दैट इज इंटीजर ए। देन सेकेंड टाइप हियर आई एम डिक्लेरिंग फ्लॉट बी। थर्ड हियर आई एम डिक्लेरिंग कैरेक्टर सी। सो अंडर द सेम नेम, फॉर एग्जाम्पल हियर आई एम गिविंग द स्ट्रक्चर नेम एज ए स्टूडेंट। इट मेक्स अ सिंपल एग्जाम्पल, विल ऑल्सो राइट द प्रोग्राम फॉर सेम स्ट्रक्ट स्टूडेंट। नाम स्ट्रक्चरनું એક જ રહ્યું સ્ટુડન્ટ, એની અંદર મલ્ટીપલ ડેટા ટાઈપ્સ, ડિફરન્ટ ટાઈપ્સની ડેટા ટાઈપ્સ આપણે લીધી। ધીસ કુડ બી ઓનલી પોસિબલ ઇન ટુ ધ સ્ટ્રક્ચર, સો ધીસ ગીવ્સ ધ બાયફર્ગેશન બિટવીન એરે એન્ડ સ્ટ્રક્ચર। હવે આપણે આને પ્રેક્ટિકલી પરફોર્મ કરવાના ટ્રાય કરીએ। સો લેટ મી ઓપન ધ સી, એન્ડ વન્સ ધ સી ઇઝ ઓપન, લેટ્સ ગો ફોર ન્યૂ ફાઇલ, હેશ include stdio.h, hash include console input output.h, void main opening bracket and the closing bracket। Now the game starts from this particular line of code. Let me save this program as a 3.c, because 2.c we have. First here write down the keyword called struct, then give any valid structure name, say for example I am giving a test, opening bracket, closing bracket with semicolon. Then here I am declaring integer a and float B. What demonstrates over here? Suppose we want to declare the structure in our program, it should be declared before the void main statement. It is a rule for declaring structure. બે rule અહીંયા નક્કી થાય છે। પહેલો rule એ છે કે structure ને declare કરવા માટે struct keyword નો use કરો। તમે જોઈ શકતા હશો કે એ white color ની અંદર converted format માં આપણને દેખાડે છે। બીજો કે સ્ટ્રક્ચર શુડ બી ડિક્લેર્ડ બિફોર ધ વોઇડ મેઇન સ્ટેટમેન્ટ। અહીંયા મેં બે અલગ અલગ ટાઈપના વેરિયેબલ્સ લીધેલા છે, જેમાં ફર્સ્ટ વેરિયેબલ ઇન્ટીજર એ છે અને સેકન્ડ વેરિયેબલ ફ્લોટ બી છે। એના પછી આ સ્ટ્રક્ચરને એક ડમી નેમ આપવું ફરજિયાત છે, એટલે કે આનું એક હું ડમી નેમ આપું છું ટી વન। મીન્સ ડમી નેમ એટલે કે આ સ્ટ્રક્ચર વોઇડ મેઇન સ્ટેટમેન્ટમાં કયા નામે ઓળખાશે, ધેટ શુડ બી ડિક્લેર્ડ ઓવર હિયર, એટલે એનું મેં નામ આપેલું છે ટી વન। નાઉ ઇનસાઇડ ધીસ વોઇડ મેઇન સ્ટેટમેન્ટ, ફર્સ્ટ હિયર આઈ એમ ગિવિંગ અવન મેસેજ, એન્ટર યોર ફર્સ્ટ વેલ્યુ, ધેન સ્કેનએફ પર્સન્ટેજ ડી કોમા એન પર્સન ટી વન, દેટ ઇઝ ધ સ્ટ્રક્ચર્સ ડમી નેમ ટી વન, એટલે કે ટેસ્ટ એકચ્યુઅલી જેનું ડમી નેમ આપ્યું છે ડોટ એ, એટલે કે ફર્સ્ટ વેરિયેબલ એક્સેસ કરશે ટી વન નામના સ્ટ્રક્ચરમાંથી, જે વેરિયેબલનું નામ એ છે। એવી જ રીતે હું સેકન્ડ મેસેજ આપું છું, એન્ટર યોર સેકન્ડ વેલ્યુ, સ્કેનએફ પર્સન્ટેજ એફ। હવે અહીંયા મેં પર્સન્ટેજ એફ શું કામ લીધું છે, કેમ કે સેકન્ડ મારો જે વેરિયેબલ છે એની ડેટા ટાઈપ મેં શું આપેલી છે ફ્લોટ, એટલે અહીંયા પર્સન્ટેજ એફ કોમા
Sorry for the interruption. Recording gets stopped due to some technical error. Let's continue. Next line is scanf percentage f, scanf into the double inverted comma percentage f, because I have declared the second variable as a float, and then I am writing end person t1 again, that is the dummy name of my structure, and then b. What it does? It will access the variable outside the void main statement, which is present inside the structure with the name of structure's dummy variable, that is t1. Void main statement માં આપેલો એ નામનો વેરિયેબલ આપણે void main statement માં ડિક્લેર કરેલો નથી, structure માં કરેલો છે કે જે void main statement ની ઉપર છે, સેપરેટ છે, કેમ કે એના ઓપનિંગ અને ક્લોઝિંગ બ્રેકેટ્સ ત્યાં અવેલેબલ છે. એનું ડમી નેમ મેં ટી વન આપેલું છે, એટલે એ ડમી નેમમાંથી એ વેરિયેબલ વોઇડ મેઇન સ્ટેટમેન્ટમાં એક્સેસ થશે. આ જ સ્ટ્રક્ચરની મેઇન પ્રેક્ટિકલ થિયરી અને લોજિકલ ઇમ્પ્લિમેન્ટેશન છે. મેં રીડ કરી બે વેલ્યુ. હવે અહીંયા હું લખું છું પ્રિન્ટએફ યોર ફર્સ્ટ વેલ્યુ ઇઝ percentage d comma t1 dot a dot access identifier છે કે જે extension structure ની અંદર a નું access કરશે void main statement માં, એટલે એ operator તરીકે આપણે યુઝ કરીએ છીએ. then printf slash n લઈ લે નવી લાઇન માટે, printf your second value is परसेंटेज एफ, केम के फ्लॉट छे सेकंड वेल्यू, टी वन डॉट बी एंड एट लास्ट गेट सी एच. लेट सेव द प्रोग्राम, कंपाइल करिए तो एमा कोई सिंटेक्टिकल एरर नहीं, तो आपणे सेकंड फेज नी अंदर जई शकीए. लेट्स रन द कोड. एज पर द लॉजिक इट आस्क फॉर द फर्स्ट वेल्यू, मैं मानो के आपी टू જે ઇન્ટીજર છે, સેકન્ડ આપી 4.6 કે જે ફ્લોટ છે. તો 2 અને 4.6 એ અને બી નામના વેરિયેબલ્સ જે સ્ટ્રક્ચરની અંદર ડિક્લેર કરેલા છે, વોઇડ મેઇન સ્ટેટમેન્ટમાં નથી, છતાંય તેની અંદર ડેટા સ્ટોર કરે છે અને એમાંથી એ ડેટાને રિટ્રાઈવ કરીને તમારા સ્ક્રીન ઉપર ડિસ્પ્લે કરે છે. એક આપણું બેઝિક ફંક્શન જે છે એ યુઝ કરવાનું આપણે આમાં રહી ગયું જે મૂકી દઈએ, CLR SCR, એટલે એ કોઈ ડાઉટ ન રહે. વર્કિંગ, માનો કે પહેલી મેં વેલ્યુ આપી 3 જે ઇન્ટીજર છે અને સેકન્ડ આપી 8.9, તો 3 અને 8.9 એઝ ઇટ ઇઝ આપણા સ્ક્રીન ઉપર સ્ટ્રક્ચરના મેમ્બર્સની અંદર સ્ટોર કરેલા છે અને એ સ્ટ્રક્ચરના મેમ્બર્સ ડેટાને ફરી પાછા સ્ક્રીન ઉપર એઝ ઇટ ઇઝ ફોર્મેટમાં થ્રો કરે છે. સો જસ્ટ રાઇટ ડાઉન ધ ડેફિનેશન ઓફ ધીસ પર્ટિક્યુલર પ્રોગ્રામ. ત્યાં સુધી હું આને નોટપેડમાં ઓપન કરી રાખું ફોર બેટર વિઝિબિલિટી પર્પઝ. That means you can write it properly. આપણે આને ફરી પાછો એક વખત રિપીટ પણ કરીએ. સો આઈ એમ ગોઈંગ ઇન સી ડ્રાઈવ, ટર્બો સી ડિસ્ક, ટર્બો સી બિન, એન્ડ ધ પ્રોગ્રામ ઇઝ 3.c. આ પ્રોગ્રામની ડેફિનેશન આવી રીતની થશે. રાઇટ એ પ્રોગ્રામ વિચ ક્રિએટ અ સ્ટ્રક્ચર કોલ્ડ ટેસ્ટ કન્ટેન્સ ધ ટુ મેમ્બર એ એન્ડ બી, વેર એ ઇઝ ઇન્ટીજર and b is float. Now read and print appropriate values in that particular members. આ ડેફિનેશન તમારા આ પ્રોગ્રામની થશે. પ્રોગ્રામ તમારી સામે વ્યવસ્થિત નોટપેડની અંદર ઉપર ખોલેલો છે. વિડીયોને પોઝ કરીને તમે આ પ્રોગ્રામ લખી શકો છો, પણ હું ટાઈમ વેસ્ટ નથી કરતો. આઈ એમ કન્ટિન્યુઈંગ માય ડિસ્કશન, પણ તમે લખતા હોય ત્યારે આ વિડીયો પોઝ કરી શકો છો. શું કરેલું છે આપણે? પહેલાં સૌથી પહેલાં આપણે બેઝિક લાઇબ્રેરી ફંક્શન્સ આપેલા જ છે. સ્ટ્રક્ચર્સના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે વોઇડ મેઇન સ્ટેટમેન્ટની ઉપર મેં સ્ટ્રક નામના કીવર્ડથી એક સ્ટ્રક્ચરને ડિક્લેર કરેલું છે, જેનું નામ છે ટેસ્ટ. તમે નામ કોઈ પણ આપી શકો. એના પછી એના ઓપનિંગ અને ક્લોઝિંગ બ્રેકેટ પછી એ સ્ટ્રક્ચર વોઇડ મેઇન સ્ટેટમેન્ટમાં જે નામથી એક્સેસ થશે એ નામ આપેલું છે, જે છે ટી વન, રાઈટ. હવે એના મેમ્બર્સ મેં બે ડિક્લેર કરેલા છે, બે કરું એટલે મલ્ટિપલ થઈ ગયા. પહેલો મેમ્બર છે ઇન્ટીજર એ, જેની ટાઈપ ઇન્ટીજર છે. બીજો મેમ્બર છે બી, જેની ટાઈપ છે ફ્લોટ.
એટલે અહીંયા મલ્ટીપલ ડેટા ટાઈપ્સ પણ ડિક્લેર કરેલા છે, અહીંયા સ્ટ્રક્ચર એરેથી ડિફરન્શિયેટ થાય છે. એના પછી લખેલું છે વોઇડ મેઇન, ઓપનિંગ બ્રેકેટ અને ક્લોઝિંગ બ્રેકેટ, રાઈટ. એમાં સૌથી પહેલાં મારું બેઝિક ફંક્શન CLRACR, ધેન printf enter your first value, scanf percentage d and percent t1 dot a that access the first value of structure, then printf enter your second value, scanf percentage f t1 dot b which access my second member of the declared structure. એની અંદર વેલ્યુ સ્ટોર થઈ ગયા પછી એ વેલ્યુઝને પ્રિન્ટ કરવા માટે હું અહીંયા લખું છું પ્રિન્ટ એફ યોર ફર્સ્ટ વેલ્યુ પર્સન્ટેજ ડી ટી વન ડોટ એ, સ્કેન એફ નવી લાઇન માટે, સોરી પ્રિન્ટ એફ સ્લેશ નવી લાઇન માટે, ધેન પ્રિન્ટ એફ યોર સેકન્ડ વેલ્યુ ઇઝ પર્સન્ટેજ એફ ટી વન ડોટ બી વિચ પ્રિન્ટ્સ માય ફ્લોટિંગ વેલ્યુ ઓન ટુ ધ સ્ક્રીન. એટલે કે જેવો હું આ પ્રોગ્રામને રન કરું છું ત્યારે આઉટપુટમાં મારે મેસેજ આવે છે એન્ટર યોર ફર્સ્ટ વેલ્યુ, જેમાં હું માનો કે નાખું 3, એ નાખ્યા પછી સેકન્ડ મેસેજ આવશે એન્ટર યોર સેકન્ડ વેલ્યુ, જેમાં હું આપું છું 4.5. આ ઇનપુટથી અમારા આઉટપુટ આ રીતે આવે છે, યોર ફર્સ્ટ વેલ્યુ ઇઝ 3, યોર સેકન્ડ વેલ્યુ ઇઝ 4.5. તો આ રીતનું આઉટપુટ આપણને સ્ક્રીન ઉપર દેખાડશે. આઈ હોપ કે તમે પ્રોગ્રામને સરખી રીતે સમજી શક્યા હશો. બે વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, પહેલું સ્ટ્રક્ચર હંમેશા વોઇડ મેઇન સ્ટેટમેન્ટની ઉપર જ ડિક્લેર થાય. સ્ટ્રક્ચરનું નામ કોઈ પણ આપી શકો પણ કીવર્ડ આપવો ફરજિયાત છે સ્ટ્રક, અને સેકન્ડ એનું ડમી નેમ આપવું ફરજિયાત છે. મેં આપેલું છે T1, તમે કોઈ પણ આપી શકો છો. So this is the way to practically handle structure in our programming in C. Now let's go for another program. બીજો પ્રોગ્રામ કઈ રીતનો છે? તો કે સ્ટ્રક્ચરની અંદર જે બે મેમ્બર્સ મેં લીધેલા છે એ બે મેમ્બર્સ હું સેમ ટાઈપના રાખું છું. સૌથી પહેલાં તો એટલે કે અહીંયા મેં ફ્લોટ બી લીધેલું છે, એની જગ્યાએ હું ઇન્ટીજર બી કરી દઉં છું. અહીંયા પર્સન્ટેજ એફની જગ્યાએ પણ મારે ડી કરવું પડશે. અને હવે એની પછી આ બેનું એડિશન પ્રિન્ટ કરું છું. ક્યારેય પણ એક ફ્લોટ અને એક ઇન્ટીજરનું એડિશન આપણે ન કરી શકીએ, છતાં પણ ટેસ્ટ કરશું. પણ પહેલાં આપણે પ્રોપર એક પ્રોગ્રામ કરી દઈએ. પ્રિન્ટ એફ, અહીંયા હું લખું છું એડિશન ઓફ ટુ TWO2 નંબર ઇઝ પર્સન્ટેજ ડી કોમા ટી વન ડોટ એ પ્લસ ટી વન ડોટ બી. સિમ્પલ પ્રોગ્રામ આપણે આવી રીતના ચેન્જ કર્યો, ધેર આર નો સિન્ટેક્ટિકલ એરર. આપણે રન કરીએ, પહેલી વેલ્યુ ટુ આપીએ, બીજી વેલ્યુ આપણે સે ફોર એક્ઝામ્પલ ફરી પાછી ટુ જ આપીએ, તો આન્સર શું આવવો જોઈએ? 4. તો એડિશન ઓફ ટુ નંબર જે છે એ 4 આવી જાય છે. તો ડેફિનેશન પ્રોગ્રામની શું થશે? રાઇટ એ પ્રોગ્રામ ટુ એડ ટુ નંબર્સ યુઝિંગ સ્ટ્રક્ચર, રાઇટ. હવે આને આપણે પહેલા નોટપેડમાં પ્રોપરલી જોઈએ, કેમ કે સ્ક્રીન રિઝોલ્યુશન તમને નાનું દેખાતું હશે તમારા મોબાઈલની અંદર. સો લેટ્સ ઓપન દેટ પર્ટિક્યુલર ફાઇલ ઇન નોટપેડ. નોટપેડમાં ઓપન કરીએ, નોટપેડમાં ઓપન કરી દીધી. આ રીતનો પ્રોગ્રામ છે, કોઈ ચેન્જ નહીં. પહેલો ચેન્જ મેં અહીંયા ફ્લોટ બી લખ્યું હતું, એની જગ્યાએ ઇન્ટીજર બી લખ્યો, પહેલો ચેન્જ. સેકન્ડ, મેં અહીંયા સ્કેનએફમાં પર્સન્ટેજ એફ ટી વન ડોટ બી લખ્યું હતું, એની જગ્યાએ પર્સન્ટેજ ડી કર્યું, કેમ કે મારો બી નામનો વેરિયેબલ છે, એની ડેટા ટાઈપ ઇન્ટીજર છે. ધેન આઈ હેવ રિટન પ્રિન્ટ એફ એડિશન ઓફ ટુ નંબર ઇઝ પર્સન્ટેજ ડી, પછી ટી વન ડોટ એ એટલે કે આ પહેલાં વેરિયેબલની વેલ્યુ એક્સેસ થશે, એનું એડિશન ઈજ સ્ટ્રક્ચરના બીજા મેમ્બરની વેલ્યુ સાથે થશે. એટલે કે જેવો આ પ્રોગ્રામ રન કરું છું ત્યારે આવી રીતનો પહેલો મેસેજ આવશે એન્ટર યોર ફર્સ્ટ વેલ્યુ, જેમાં મેં આપી હતી 2, એન્ટર યોર સેકન્ડ વેલ્યુ, એમાં પણ મેં આપ્યું હતું 2,
અને આઉટપુટ આવતું હતું એડિશન ઓફ ટુ નંબર ઇઝ ફોર. આ રીતનું આપણને ઇનપુટ આઉટપુટ જે છે એ પ્રોગ્રામનું દેખાતું હતું, રાઈટ? સો અહીંયા વેલ્યુ તમે ગમે એન્ટર કરી શકો, માનો કે 3 અને 2 આપી હોત તો અહીં આન્સર શું આવત? 5. ઇન શોર્ટ આ પ્રોગ્રામ બનાવવા માટેનો પર્પઝ શું છે કે સ્ટ્રક્ચરની અંદર જે તમે મેમ્બર્સ ડિક્લેર કરેલા છે એમાં ડાયરેક્ટ મેથેમેટિકલ મેન્યુપ્યુલેશન્સ પણ કરી શકો છો, એની માટેની કોઈ સ્પેશિયલ એફર્ટ્સ આપવાની જરૂર નથી. હવે આજ પ્રોગ્રામમાં એક હજી નાનો એવો માઇનર ફેરફાર કરીએ એટલે ડાઉટ ક્લિયર થઈ જાય. અહીંયા હું પ્લસની જગ્યાએ સિમ્પલ માઇનસ મૂકું છું. યસ, ઇટ સબટ્રેક્ટ્સ ધ ટુ વેલ્યુ ઓફ સ્ટ્રક્ચર. પહેલી વેલ્યુ હું આપું છું 4, સેકન્ડ વેલ્યુ હું આપું છું 1, તો આન્સર આવશે 3, રાઈટ? સો સબટ્રેક્શન પણ થઈ શકે છે, વિચ ઇઝ વેરી નેચરલ. તો બીજી ડેફિનેશન આપણા પ્રોગ્રામને એવી થાય, રાઈટ એ પ્રોગ્રામ ટુ સબટ્રેક્ટ ધ ટુ નંબર્સ યુઝિંગ સ્ટ્રક્ચર એન્ડ ઇટ્સ ટુ ડિફરન્ટ વેરિએબલ્સ. હવે આપણે જે વચ્ચે વાત કરી હતી કે અહીંયા માનો કે હું ફ્લોટ એઝ ઇટ ઇઝ રાખું, બીને ફ્લોટ રાખો, તો ઓબ્વિયસલી અહીંયા મારે પર્સન્ટેજ એફ આપવું પડશે. હવે અહીંયા હું જેવું એડિશન કરું છું તો શું થશે? પેલી વેલ્યુ તો ઇન્ટીજર છે, મેં ઇન્ટીજર આપી અને બીજી વેલ્યુ મેં ફ્લોટ આપી, દેન વોટ હેપન? ઇટ રિટર્ન્સ 0. વાય? બિકોઝ પ્રોગ્રામ ડિડન્ટ રેક્ટિફાઈઝ ધ સેકન્ડ મેમ્બર્સ વેલ્યુ વિચ ઇઝ ફ્રેક્શનલ. અહીંયા ફ્રેક્શનલ છે એ રેકગ્નાઇઝ કરી શકતું નથી. તો એને રેકગ્નાઇઝ કરવા માટે માનો કે આપણે અહીંયા પર્સન્ટેજ એફ આપી દઈએ તો શું થાય? 3.1. ધેન ઇટ વર્ક્સ, રાઈટ? આને આપણે ટાઈપ કન્વર્ઝન કહેશું, એટલે કે 3.1 + 2 5.1 તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દેટ ઇઝ બીકોઝ ઓફ ટાઈપ કન્વર્ઝન દેટ આઈ હેવ ડન, એટલે કે હાયેસ્ટ ડેટા ટાઈપની જે આઈડેન્ટિફાયર વેલ્યુ છે એ તમારે અહીંયા મેન્શન કરવી પડે, એટલે મેં અહીંયા આપેલી છે પર્સન્ટેજ એફ. સો આઈ હોપ ઓલ ઓફ યુ હેવ અ ક્લિયર કટ આઈડિયા અબાઉટ હાવ ઇટ વર્ક્સ. લેટ સી ધીસ પર્ટિક્યુલર પ્રોગ્રામ ઇન નોટપેડ. જે ચેન્જીસ કરેલા છે એ જ હું માત્ર બોલું છું. અહીંયા બીને મેં ફ્લોટ લીધો, ચેન્જ નંબર 1. સ્કેનએફમાં બી માટે મેં પર્સન્ટેજ એફ આપ્યો. એના પછી એડિશન ઓફ ટુ નંબર્સને પ્રિન્ટ કરવા માટે હાયેસ્ટ આઈડેન્ટિફાઈંગ વેલ્યુઝ માટેનું આઈડેન્ટિફાયર લેવું પડે, એટલે મેં અહીંયા પર્સન્ટેજ એફ લીધો. અને બાકીનો પ્રોગ્રામ એઝ ઇટ ઇઝ જે છે એ મેં રાખ્યો, વિચ રિટર્ન્સ ધ એક્ઝેક્ટ એડિશનલ એડિશન ઓફ ટુ નંબર્સ વિથ ટુ ડિફરન્ટ ડેટા ટાઈપ્સ વિથ ટુ ડિફરન્ટ મેમ્બર્સ બટ અંડર ધ સિંગલ વર્ડ મેન સ્ટેટમેન્ટ ઇન અ સિંગલ પ્રિન્ટ એફ સ્ટેટમેન્ટ. એ આ પ્રોગ્રામની મેઇન લોજિકલ ફ્લો છે. સો આઈ હોપ ઓલ ઓફ યુ હેવ અ વેરી ક્લિયર કટ આઈડિયા અબાઉટ હાઉ ધ સ્ટ્રક્ચર વર્ક્સ ઇન અવર પ્રોગ્રામિંગ ઇન સી. જસ્ટ રાઇટ ડાઉન ધીસ પર્ટિક્યુલર પ્રોગ્રામ ઇન યોર જર્નલ. ઇન નેક્સ્ટ લેક્ચર વિલ ગો ફોર સમ એનધર પ્રોગ્રામ. થેન્ક યુ વેરી મચ સ્ટુડન્ટ્સ ફોર લિસનિંગ મી એન્ડ હેવ અ નાઇસ ડે. સ્ટ્રક્ચરનું ડિટેલ ડિસ્કશન જે છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કરશું. થેન્ક યુ.